આમ જ્યાં પડકારો થયો મારી ભગવતીનો ખોડિયાનો તાતો એમ કહેવાય કે ભાઈ વારડા થતા જુજો મહિના ને ભાઈ વીજળીના કડાકા થવા માંડ્યા ને ભાઈ મસુ નદી બે કાંઠે થઈ અને આ વાતની ખબર જયારે ભાઈ વાંકાનેરના દરબારને પડી તાતો એમ કહેવાય કે ભાઈ દર દોટ મૂકી ને એ માતાજીના મંદિરમાં એ ભૂવો ધાબડી નાખીને બેઠો હતો ને ત્યાં પાસે જઈને ભાઈ આમ લાકડી પડે એના પગમાં પડીને કીધું કે ભૂવા કે આજુ વાંકાનેર સ્ટેટ બોલવું કે આ મંદિરના આ મઢમાં કે ભલે 1948 પછી લોકશાહી આવી જાય પણ આ વાંકાનેરમાં આ પરગણામાં આ કાશિયાગાડા ગામમાં જ્યાં સુધી આ સ્ટેટનો પરિવાર જીવે ત્યાં સુધી અખંડ દીવાનું દિવાલ મારા તરફથી મારી ખોડિયા દુનિયામાં બેઠી છે.